હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? લાસ્ટ લેક્ચરની અંદર આપણે એટોમ્સ ચેપ્ટર સ્ટાર્ટ કર્યું. પરમાણુ વિશે આપણે જે જુદા જુદા વૈજ્ઞાનિકોએ માહિતી આપી તેમની ચર્ચા કરી ગયા પ્રસ્તાવનાની અંદર. આ ઉપરાંત થોમ્સનનું જે પ્લમ પુડિંગ મોડલ છે તેની પણ આપણે ચર્ચા કરી ગયા. તો હવે રધરફળે પરમાણુનું ન્યુક્લિયર મોડેલ રજૂ કર્યું, બરાબર? એ કયા પ્રયોગ પરને આધારે એણે સમજાવ્યું તે આપણે માહિતી લેવાની. પ્રયોગ આપણા અત્યારે સિલેબસમાં નથી, બરાબર, દર વર્ષે હોય છે પણ આ વર્ષે નથી. તો રધરફળ નામના વૈજ્ઞાનિકે આલ્ફા કણોનો જે પ્રકિર્ણન થાય, આલ્ફા કણોનું જે પ્રકિર્ણન ઉત્સર્જન થતું હોય, બરાબર, એના પ્રયોગને આધારે પરમાણુનું મોડેલ એટલે ન્યુક્લિયર મોડેલ રજૂ કર્યું, બરાબર. તે આ પ્રમાણે હતું. દાખલા તરીકે જેમ કેમ આપણે એમ કહીએ કે સૂર્ય છે એ સૂર્યમંડળમાં કેન્દ્ર સ્થાને છે, બરાબર, અને તેની આસપાસ બધા ગ્રહો, એમાં આપણી પૃથ્વી પણ આવી ગઈ, આ બધા જ ગ્રહો શું કરે છે, તેની આસપાસ વર્તુળાકાર માર્ગે ગતિ કરે છે, એની આસપાસ ભ્રમણ કરે છે, બરાબર. તો એમ એણે એવી માહિતી આપી કે ભાઈ પરમાણુ છે એનો નાનો એક સૂક્ષ્મ ભાગ, માનો કે આ પરમાણુ છે, બરાબર, પરમાણુ તો ખૂબ સૂક્ષ્મ હોય પણ આપણે અહીંયા ઝૂમ કરીને બતાવેલો છે, તો પરમાણુ જે છે એનો એક નાનકડો એવો કેન્દ્રિત ભાગ, કેન્દ્રમાં રહેલો ભાગ કે જેની અંદર સમગ્ર પરમાણુનું દળ કેન્દ્રિત થયેલું હોય, અહીંયા સમગ્ર દળ કેન્દ્રિત થયેલું હોય અને સમગ્ર ધન વિદ્યુતભાર એની અંદર કેન્દ્રિત થયેલું હોય અને તેની આસપાસ ઇલેક્ટ્રોન જે છે એ નિશ્ચિત કક્ષાની અંદર શું કરતા હોય, ભ્રમણ કરતા હોય. તો એણે આ જે મોડેલ રજૂ કર્યું એને સૂર્ય અને એની આસપાસ ફરતા ગ્રહોના મોડેલ સાથે સરખાવ્યું એટલે આને પ્લાનેટરી મોડેલ પણ કહેવાય, પ્લેનેટરી મોડેલ પણ કહેવાય, બરાબર. પણ તેમ છતાં જેમ હમણાં જ આપણે લાસ્ટ લેક્ચરની અંદર વાત કરી હતી કે ભાઈ થોમ્સન છે એ પરમાણુમાંથી અસતત રીતે ઉર્જાનું જે ઉત્સર્જન થાય છે તે ઉત્સર્જન સમજાવી શક્યો નહીં, તેમ રધરફળ પણ પરમાણુમાંથી જે ઉર્જાનું ઉત્સર્જન થાય છે સતત રીતે કે અસતત રીતે, બરાબર, તે ઉર્જાનું જે ઉત્સર્જન થાય છે એ ઉત્સર્જન સમજાવી શક્યો નહીં, બરાબર. તો આજે એણે મોડલ રજૂ કર્યું અને પ્લેનેટરી મોડલ, એનું બીજું નામ ન્યુક્લિયર મોડલ પણ કહેવાય અને કેન્દ્ર ભાગ જે છે એને આપણે ન્યુક્લિયસ કહેશું. તો આપણે લખશું કે રધરફળે રેડિયો એક્ટિવ તત્વોમાંથી ઉત્સર્જાતા આલ્ફા કણોના પ્રકિરણના પ્રયોગ પરથી પરમાણુનું બંધારણ વિચારી ને પરમાણુ મોડેલ રજૂ કર્યું. કયો પ્રયોગ? રેડિયો એક્ટિવ તત્વોમાંથી ઉત્સર્જાતા આલ્ફા કણના પ્રકિરણના પ્રયોગ પરથી આ માહિતી આપી, બરાબર. આ મોડેલને સૂર્યમંડળમાં સૂર્યની આસપાસ ગ્રહો જેમ પરિભ્રમણ કરે છે તેમ પરમાણુના સૂક્ષ્મ કેન્દ્ર પર પરમાણુના સૂક્ષ્મ કેન્દ્ર પર
परमाणुनु समग्र दल केन्द्रित थयेलू छे, बराबर, जेने परमाणुनु न्यूक्लियस कहे छे, परमाणुनु न्यूक्लियस कहेवाय, बराबर। अने तेना पर समग्र अने तेना पर समग्र धन विद्युत भार केन्द्रित थयेलो होय छे, बराबर। आवी माहिती कोणे आपी? રધરફડે, બરાબર। અને ઋણ વિદ્યુત ભારિત ઇલેક્ટ્રોન તથા ઋણ વિદ્યુત ભારિત ઇલેક્ટ્રોન તેની આસપાસ, એટલે કે આ ન્યુક્લિયસની ઇલેક્ટ્રોન આ ન્યુક્લિયસની આસપાસ ભ્રમણ કરતા હોય છે, ભ્રમણ કરતા હોય છે, બરાબર। આવી માહિતી રધરફડે આપી, જેને પરમાણુનું પ્લેનેટરી મોડેલ અથવા બીજું નામ ન્યુક્લિયર મોડેલ પણ કહે છે, બરાબર। જેમ હમણાં તમને આકૃતિ દોરીને સમજાયું એમ આખો મુદ્દો હવે તમને સમજાઈ જાય છે, બરાબર। એને સૂર્યની આસપાસ ફરતા ગ્રહોની સાથે આને સરખાયું અને આવું નામ આપ્યું પ્લેનેટરી મોડેલ। આમ છતાં પરમાણુઓ નિશ્ચિત તરંગ લંબાઈનો પ્રકાશ એટલે કે વિકિરણ પ્રકાશ કેમ ઉત્સર્જિત કરે છે, તે સમજાવી શકાયું નહીં, બરાબર। દાખલા તરીકે આપણે હાઇડ્રોજનની જો વાત કરીએ તો હાઇડ્રોજન છે એની અંદર એક ઇલેક્ટ્રોન અને એક પ્રોટોન આવેલો હોય, બરાબર। તો આ હાઇડ્રોજન પરમાણુ છે એ નિશ્ચિત તરંગ લંબાઈના જટિલ વર્ણપટનો બનેલો છે, એટલે એની અંદરથી ઉત્સર્જાતા જે વિકિરણો છે એ વિકિરણનો તમે એક રેખા વર્ણપટ બનાવી શકો છો જે નિશ્ચિત છે, બરાબર। તો એનું કેવી રીતે ઉત્સર્જન થાય છે તે સમજાવી શકાયું નહીં। તો આ થઈ ગયું રધરફડનું પરમાણુ ન્યુક્લિયર મોડેલ, બરાબર। નેક્સ્ટ ટોપિકની અંદર આપણે જોઈએ ઇલેક્ટ્રોન કક્ષાઓ, તો આપણે એને હેડિંગ આપશું, મુખ્ય હેડિંગ ઇલેક્ટ્રોન કક્ષાઓ આપી દો, વચ્ચેના બે ટોપિક સિલેબસમાં નથી એટલે આપણે સ્કીપ કરેલા છે, તો નેક્સ્ટ ટોપિક આવશે ઇલેક્ટ્રોન કક્ષાઓ, આ મુખ્ય હેડિંગ, અને અંદરનો પ્રશ્ન પરમાણુમાં ઇલેક્ટ્રોન, પ્રશ્ન લખો પરમાણુમાં ઇલેક્ટ્રોન જુદી જુદી કક્ષામાં ન્યુક્લિયસની આસપાસ
સાથી ફરે છે તે ઇલેક્ટ્રોનની ઉર્જાના સૂત્રો પરથી સમજાવો. બરાબર, ચાલો આવો ક્વેશ્ચન છે કે ઇલેક્ટ્રોન સાથી ન્યુક્લિયસની આસપાસ ભ્રમણ કરે છે. બરાબર, તો ચાલો આ ક્વેશ્ચન વિશે આપણે માહિતી લઈએ. તો ફર્સ્ટ ઓફ ઓલ, રધરફર્ડના પરમાણુ અંગેના ન્યુક્લિયર મોડેલ અનુસાર, રધરફર્ડના પરમાણુ અંગેના ન્યુક્લિયર મોડેલ અનુસાર પરમાણુ તેના કેન્દ્રમાં ખૂબ નાના દળદાર અને ધન વિદ્યુત ભારિત ન્યુક્લિયસ ધન વિદ્યુત ભારિત ન્યુક્લિયસ અને તેની આસપાસ સ્થાયી કક્ષામાં ભ્રમણ કરતા ઇલેક્ટ્રોન અને તેની આસપાસ સ્થાયી કક્ષામાં ભ્રમણ કરતા ઇલેક્ટ્રોનનો બનેલો છે. પરમાણુની અંદર કેન્દ્ર ભાગમાં ન્યુક્લિયસ, જે ધન વિદ્યુત ભારિત હોય, ખૂબ નાનું અને દળદાર, સમગ્ર દળ ત્યાં કેન્દ્રિત થયેલું હોય, અને તેની આસપાસ ભ્રમણ કરતા ઇલેક્ટ્રોનનો બનેલો હોય. બરાબર, શું બનેલો હોય? પરમાણુ, જે વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ ગોળો છે, જે વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ ગોળો છે. બરાબર, તો આવી માહિતી રધરફર્ડે આપી. ચાલો હવે આપણે વાત કરીએ, તો આ પરમાણુ છે. ચાલો, પરમાણુનું આ ન્યુક્લિયસ, અને આપણે ન્યુક્લિયસ કહેશું. આ ન્યુક્લિયસની આસપાસ જે તે કક્ષામાં ઇલેક્ટ્રોન ભ્રમણ કરતા હોય, આવા અસંખ્ય ઇલેક્ટ્રોન્સ જે તે પરમાણુ પ્રમાણે એની અંદર ઇલેક્ટ્રોન અને પ્રોટોનની સંખ્યા આવેલી હોય, જે એક સરખી હોય, વિદ્યુતની દ્રષ્ટિએ પરમાણુ તટસ્થ છે. બરાબર, તો અહીંયા ઇલેક્ટ્રોન છે એ ન્યુક્લિયસની આસપાસ ભ્રમણ કરે છે, તો એ વર્તુળાકાર માર્ગે ભ્રમણ કરે તો નિયમિત વર્તુળમય ગતિનું ગતિશાસ્ત્ર ધોરણ 11માં આપણે જે ભણી ગયા એ અહીંયા લાગુ પડશે. બરાબર, ત્યારે આપણે આ ઉદાહરણ ત્યાં લીધું હતું, તમને યાદ હોય તો, કે ઇલેક્ટ્રોન છે એ જ્યારે કોઈ ન્યુક્લિયસની આસપાસ વર્તુળાકાર માર્ગે ભ્રમણ કરે ત્યારે જરૂરી કેન્દ્રગામી બળ છે તેને ધન વિદ્યુત ભારિત ન્યુક્લિયસ અને ઋણ વિદ્યુત ભારિત ઇલેક્ટ્રોન વચ્ચે લાગતા વિદ્યુતીય બળ દ્વારા પૂરું પડાય છે. બરાબર, તો હવે આપણે લખશું કે ઇલેક્ટ્રોનને ન્યુક્લિયસની આસપાસ ભ્રમણ કરવા જરૂરી કેન્દ્રગામી બળ, ઇલેક્ટ્રોનને ટૂંકમાં લખ્યું છે, ઇલેક્ટ્રોનને ન્યુક્લિયસની આસપાસ ભ્રમણ કરવા જરૂરી કેન્દ્રગામી બળ એ ઇલેક્ટ્રોન અને ન્યુક્લિયસ વચ્ચે લાગતા સ્થિત
विद्युतीय बल द्वारा पूरु पड़ाय छे बराबर एटले तमे लखी शको के विद्युतीय बल विद्युतीय बल बराबर केन्द्रगामी बल। चलो विद्युतीय बल एटले इलेक्ट्रिक फोर्स अने केन्द्रगामी बल एटले एफ सी सेंट्रीफ्यूगल फोर्स। रेडी चलो तो विद्युतीय बल एटले एफ ई जे आपणे भणी गया छीए। चलो वन अपॉन फोर पाई एप्सिलन जीरो एटले के क्यू वन क्यू टू। क्यू वन तरीके विद्युत भार आपणे एक ई लेशू अने क्यू टू तरीके पण ई लेशू बराबर। जेम के न्यूक्लियस जे छे એનો વિદ્યુત ભાર ઝેડ ઈ લેવાનો, ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર પણ ઈ લેવો, કે જ્યાં ઝેડ છે એ પરમાણુ ક્રમાંક છે, ઝેડ છે એ શું છે પરમાણુ ક્રમાંક છે। તો અહીં આપણે ઝેડ ન લખતા સીધું ક્યુ વન ક્યુ ટુ એટલે ઈ સ્ક્વેર છેદમાં શું લખાય આર સ્ક્વેર। ચાલો કેન્દ્રગામી બળ એટલે એમ વી સ્ક્વેર અપોન આર, બે બાજુથી આર આર કેન્સલ થશે બરાબર। વી સ્ક્વેરને આપણે સૂત્રનો કરતા કરીએ તો એમ ક્યાં આવશે નીચે, તો અહીંયા થશે ઈ સ્ક્વેર, ઈ સ્ક્વેર એક આ ઈ સ્ક્વેર છેદમાં ફોર પાય એપ્સિલન ઝીરો આર, એમ નીચે આવી ગયું ફોર પાય એપ્સિલન ઝીરો ઇન્ટુ એમ આર બરાબર, એમ ગુણાઈ ગયો। રેડી ચાલો તો આને આપણે વી સ્ક્વેરનું એક સમીકરણ કહીએ, આને નામ આપો સમીકરણ એક, જે સ્મોલ આર એટલે અહીંયા આપણે કક્ષીય ત્રિજ્યા અને વી એટલે ઇલેક્ટ્રોનનો વેગ, જે કક્ષીય ત્રિજ્યા એટલે સ્મોલ આર અને ઇલેક્ટ્રોનનો વેગ વી વચ્ચેનો સંબંધ છે બરાબર। ચાલો આ સમીકરણ એક, હવે આપણે લઈએ હાઇડ્રોજન પરમાણુમાં ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા। કોઈ પણ એક હાઇડ્રોજન પરમાણુનો આપણે અભ્યાસ કરીએ છીએ તો હાઇડ્રોજન પરમાણુમાં ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા, તો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા એટલે વન હાફ એમ વી સ્ક્વેર, તો કે બરાબર ચાલો વન હાફ એમ વી સ્ક્વેર, આપણી પાસે વી સ્ક્વેરનું સૂત્ર છે એ મૂકી દઉં એટલે ઈ સ્ક્વેરના છેદમાં ફોર પાય એપ્સિલન ઝીરો એમ આર, એમ એમ કેન્સલ થશે ચાર દુ આઠ થશે એટલે ઈ સ્ક્વેરના છેદમાં એટ પાય એપ્સિલન ઝીરો આર બરાબર। ચાલો તો આપણને ગતિ ઉર્જા મળી ગઈ ભાઈ ઈ સ્ક્વેર। રેડી આને આપણે નામ આપીએ સમીકરણ નંબર બે, આ એક અને આ બે, અહીંથી આપણે વી સ્ક્વેરની કિંમત ક્યાં મૂકી આ જગ્યાએ મૂકી દીધી બરાબર, એટલે સમીકરણ બે મળી ગયું। ચાલો આગળ વધીએ, હવે ઇલેક્ટ્રોનની સ્થિતિ ઉર્જા, ઇલેક્ટ્રોનની સ્થિતિ ઉર્જા એને આપણે યુ કહીએ, તો સ્થિતિ ઉર્જાનું સૂત્ર શું છે માઇનસ કે ક્યુ વન ક્યુ ટુ અપોન સ્મોલ આર, આવું તમે પહેલા ચેપ્ટરમાં ભાગ એકની અંદર ભણી ગયા છો વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્ર બરાબર, આવું તમે સૂત્ર ભણી ગયા છો યુ બરાબર માઇનસ કે ક્યુ વન ક્યુ ટુ અપોન આર, આ સ્થિતિ ઉર્જાનું સૂત્ર બરાબર। તો કે એટલે શું કહેવાય, ખરેખર કે એટલે વન અપોન ફોર પાય એપ્સિલન ઝીરો બરાબર, કુલમ અચળાંક કે વન અપોન ફોર પાય એપ્સિલન ઝીરો, જેનું મૂલ્ય કેટલું હોય નવ ગુણ્યા દસની નવ ઘાત એસઆઈ બરાબર। તો ચાલો યુ બરાબર માઇનસ વન અપોન ફોર પાય એપ્સિલન ઝીરો, કેની કિંમત ક્યુ વન ક્યુ ટુ એટલે અહીંયા થશે ઈ સ્ક્વેર, ખરેખર ઝેડ ઈ સ્ક્વેર થાય પણ અહીંયા આપણે ઝેડ બરાબર એક લેવાનું છે એટલે મેથી અહીંયા લખવાનું ઝેડ બરાબર એક હાઇડ્રોજન માટે, હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક કેટલો હોય ઝેડ બરાબર એક હોય એટલે હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક એક હોવાથી આપણે અહીંયા ઝેડ બરાબર એક લેશું। ચાલો અહીંયા ઝેડ ઇ સ્ક્વેર ડિવાઈડ બાય સ્મોલ આર,
चलो एक मूकी दियो जेड बराबर अँ एक मूकीए तो आ थी जैसे ई स्क्वेर ना छेद में फोर पाई एप्सिलन जीरो आर रेडी। तो आ थी गयो आपणू केनू स्थिति ऊर्जा सूत्र थी गयो रेडी। आग आवशे माइनस आने नाम आपी दियो समीकरण नंबर त्रण। तो हवे आपणे इलेक्ट्रॉननी कुल ऊर्जा गणी शकीए तो इलेक्ट्रॉननी कुल ऊर्जा टोटल एनर्जी बराबर काइनेटिक एनर्जी प्लस पोटेन्शियल एनर्जी। तो ई बराबर काइनेटिक एनर्जी एटले ई स्क्वेरना छेद में एट पाई एप्सिलन जीरो आर माइनस ई स्क्वेरना छेद में फोर पाई एप्सिलन जीरो आर। બેમાંથી હું કોમન નીકળે ઈ સ્ક્વેરના છેદમાં પાય એપ્સિલન ઝીરો આર એકના છેદમાં આઠ માઇનસ એકના છેદમાં ચાર લસા લઈ લો ચાર એકા ચાર આઠ એકા આઠ ચારમાંથી આઠ જાય માઇનસ ચાર છેદમાં આઠ ચોક બત્રીસ ઉપર માઇનસ ચાર નીચે બત્રીસ એટલે આઠ ચોક બત્રીસ એટલે જવાબ આવશે ઈ બરાબર માઇનસ વન બાય એટ એટલે ઈ સ્ક્વેરના છેદમાં एट पाई एप्सिलन जीरो आर ए जवाब आश लसा लेता माइनस वन अपॉन आठ ए माइनस वन अपॉन आठ ई स्क्वेर चेद में पाई एप्सिलन जीरो आर। तो चलो आ थी गुल ऊर्जा सूत्र। तो विद्यार्थी मित्रों ऋण निशानी एवं सूचवे ऋण निशानी सूचवे के इलेक्ट्रॉन न्यूक्लियस साथे बंधित अवस्था में छे बंधित अवस्था में छे एटले बंधायेलो छे कोईपण परमाणु होय ई परमाणु में जेटला प्रोटोन होय एटला न्यूट्रॉन होय तो ई न्यूट्रॉन अने ए प्रमाणे इलेक्ट्रॉन होय तो इलेक्ट्रॉन छे ई न्यूक्लियस माना जे धन विद्युत भारित प्रोटोन छे બરાબર એટલે ન્યુક્લિયસ છે એની સાથે બંધિત અવસ્થામાં છે બંધાયેલો છે બે વચ્ચે શું લાગતું હોય કુલંબીય બળ લાગતું હોય બરાબર આ ત્યાંથી છૂટો પડી શકતો નથી હા તમે કોઈ તત્વ કે પરમાણુ છે એને યોગ્ય તાપમાન આપો તો એ તાપમાન અનુસાર એની અંદર કે એને તમે કોઈ બી ઊર્જા આપો તો એ ઊર્જા અનુસાર ઇલેક્ટ્રોન છે એ આ બંધિત અવસ્થામાંથી છૂટો પડી શકે જો કુલ ઉર્જા પ્લસ આવે બરાબર જો કુલ ઉર્જા પ્લસ આવે તો એને ઇલેક્ટ્રોનની બંધન ઉર્જા કહેવાય એને બાઇન્ડિંગ એનર્જી કહેવાય બરાબર આ માઇનસ છે જો તમે પ્લસ કરો તો પ્લસ જેટલી ઉર્જા આપો તો ઇલેક્ટ્રોન છે આ કક્ષામાંથી છૂટો પડી જાય છે એટલે પરમાણુમાંથી બહાર નીકળી જાય છે બરાબર તો આ થઈ ગઈ ઇલેક્ટ્રોનની કુલ ઉર્જાનું સૂત્ર ચાલો હવે આ સૂત્ર પરથી આપણે એનસીઆરટીના એક્ઝામ્પલની ચર્ચા કરીએ તો પહેલો ને બીજો એક્ઝામ્પલ નીકળી ગયો છે આ વર્ષ પૂરતો હવે આપણે ત્રીજા એક્ઝામ્પલથી ડાયરેક્ટ ગણતરી કરીએ તો ત્રીજો એક્ઝામ્પલ એનસીઆરટી ઉદાહરણ કાઢો તો એની અંદર તમને એક રકમ આપેલી છે રકમ હું અહીંથી બોલું છું રકમ લખતો નથી બરાબર તમારે એ રકમ તમારી બુકની અંદર વાંચવાની છે સમજવાની છે એ પ્રમાણે આપણે અહીંયા એક્ઝામ્પલ ગણવાનું છે બરાબર ચાલો તો એક્ઝામ્પલ નંબર ત્રણ એની રકમમાં ધ્યાન આપો પ્રાયોગિક રીતે એમ જણાયું કે હેડિંગ આપી દઈએ આપણે એક્ઝામ્પલ નંબર ત્રણ પ્રાયોગિક રીતે એમ જણાયું કે હાઇડ્રોજન પરમાણુને પ્રોટોન અને ઇલેક્ટ્રોનમાં છૂટા પાડવા પ્રોટોન અને ઇલેક્ટ્રોનમાં છૂટા પાડવા 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જાની જરૂર પડે છે આ આપણે સાબિત કરીશું આગળના લેક્ચરમાં કે પ્રોટોનને ઇલેક્ટ્રોનને છૂટું પાડવું હોય તો હમણાં જેમ આપણે વાત કરી એમ અહીંયા પ્લસ 13.6 એટલે પ્લસ ઉર્જા આપવી પડે બરાબર માઇનસ તો એ બંધિત અવસ્થામાં છે એટલે 13.6 જેટલી ઉર્જાની જરૂર છે તો હાઇડ્રોજન પરમાણુમાં ઇલેક્ટ્રોનની કક્ષીય ત્રિજ્યા અને વેગની ગણતરી કરો તો અહીંયા આપણને કુલ ઉર્જા આપી દીધી છે હાઇડ્રોજન પરમાણુની તમને કુલ ઉર્જા આપેલી છે તો કુલ ઉર્જા છોકરાઓ આપણે માઇનસમાં લઈએ છીએ
तो आपी हो प्लस में रकम में, पण आपणे केवी लेवानी कुल ऊर्जा माइनस में लेवानी, बराबर। एटले माइनस 13.6 इलेक्ट्रॉन वोल्ट। हवे आपणे जाणीए छीए कि एक इलेक्ट्रॉन वोल्ट ने आपणे जूल में फेरवा 1.6 × 10⁻¹⁹ वडे गुणवू पड़े, बराबर। तो ई बराबर केटला थशे? माइनस 13.6 × 1.6 × 10⁻¹⁹ जूल। तो आ थई गई कुल ऊर्जा, बराबर। आपणे इलेक्ट्रॉन वोल्टमांथी आ ऊर्जाने जूलमां फेरवी। हवे त्रिज्या पण गणवानी छे अने वेग पण गणवानो छे। बे वस्तु आपणने कक्षीय त्रिज्या ने बे वस्तु गणवानी कीधी छे। पहला त्रिज्या गणीशुं पछी वेग गणीशुं, बराबर। साथे साथे इलेक्ट्रॉननुं दळ आपणे याद राखवुं पड़शे, आપ્યું હોય કે ન આપ્યું હોય। ચાલો ઇલેક્ટ્રોનનું દળ, ઇલેક્ટ્રોનનું દળ 9.1 × 10⁻³ કિલોગ્રામ અને ઇલેક્ટ્રોનનો વીજભાર 1.6 × 10⁻¹ કુલમ હોય માઇનસ, પણ આપણે લેવાનું મૂલ્ય સ્વરૂપે, બરાબર। ચાલો ક્લિયર। તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે આપણી પાસે ઈનું મૂલ્ય આપેલું છે એટલે ઊર્જા ઈનું સૂત્ર આપણે ફટાફટ મૂકી દઈએ। તો એનર્જી ઈનું સૂત્ર માઇનસ ઈ સ્ક્વેરના છેદમાં 4πε₀r, સોરી 8πε₀r। આવું સૂત્ર આપણે સાબિત કર્યું હોય થિયરી પરથી, એ સૂત્ર આપણે અહીંયા મૂકી દીધું, ઈ સ્ક્વેરના છેદમાં 8πε₀r। ચાલો આના ઉપરથી આર મળી જશે, આપણી પાસે ઈ છે, રેડી। તો આરની કિંમત આપણે અહીંયા મૂકીશું, તેથી આર ઇઝ ઇક્વલ્સ ટુ માઇનસ ઈ સ્ક્વેરના છેદમાં 8πε₀ કેપિટલ ઈ। તેથી આર બરાબર માઇનસ ઈ સ્ક્વેર, ઈ એટલે 1.6 × 10⁻¹² સ્ક્વેર છેદમાં 8 × 3.14 × 0 એટલે 8.85 × 10⁻¹² શૂન્ય અવકાશની પરમિટિવિટી, બરાબર। એને આપણે એપ્સિલન 0 કે 10⁻¹² અને કેપિટલ ઈ, જે કેપિટલ ઈ કેટલું છે? માઇનસમાં 13.6 × 1.6 × 10⁻¹², બરાબર। ચાલો એક આ અને એક આ ઉડી જશે, કેમ કે આ બે સેમ છે, 1.6 × 10⁻¹ એક 1.6 × 10⁻¹² વધશે, બરાબર ને। ચાલો આ બધાનું તમે સાદુરૂપ આપીશો એટલે આ માઇનસ માઇનસ શું થશે? પ્લસ। અને આરનો ફાઇનલી જે આન્સર છે એ 0.5297 એનો જે ફાઇનલ આન્સર છે એ 0.5297 × 10⁻¹⁰ મીટર આવશે, બરાબર। સાદુરૂપ આપી દેવાનું અને આને આપણે જો આ રીતે લખવું હોય 5.3 1 પોઈન્ટ ખસેડો તો 10⁻¹⁰ મીટર થાય, બરાબર। તો આ આપણને આરનું મૂલ્ય એટલે કક્ષીય ત્રિજ્યા હાઇડ્રોજન પરમાણુ માટે અહીંયા જે માહિતી આપેલી છે એ માહિતી અનુસાર આ જે કક્ષાની ત્રિજ્યા છે એ કક્ષીય ત્રિજ્યા, ઇલેક્ટ્રોનની કક્ષીય ત્રિજ્યા આર આપણને મળીએ, બરાબર, જે આટલી હોય। હવે આપણે ગતિ ઉર્જાનું સૂત્ર ભણી ગયા છીએ, બરાબર, 1/2 mv², બરાબર। તો ચાલો એ સૂત્ર આપણે અહીંયા મૂકી દઈએ, તો 1/2 mv² એ તો આપણી પાસે ઉર્જા છે જ ઓલરેડી, પણ આપણે જાણીએ છીએ કે ઇલેક્ટ્રોનની ઉર્જા ઈ અને ગતિ ઉર્જા કે બે વચ્ચે સંબંધ શું છે? ઇલેક્ટ્રોનની ઉર્જા ઈ બરાબર તમે માઇનસ કે લખી શકો, કેમ કે ગતિ ઉર્જા એટલે હું 1/8πε₀r અને ઉર્જા, કુલ ઉર્જા એટલે શું? તો કે માઇનસ 1/8πε₀r, જેમ અહીંયા લીધું એમ ઓલું પ્લસ આવે, ગતિ ઉર્જા પ્લસમાં મળે હતી સૂત્ર તારવણી જુઓ અને કુલ ઉર્જા માઇનસમાં મળે, તો તમે ઈ બરાબર માઇનસ કે લખી શકો, તો કે બરાબર માઇનસ ઈ લખાય આ કે ના। ચાલો તો કેનું સૂત્ર મૂકી દો, 1/2 mv² બરાબર માઇનસ ઈ, ક્લિયર। તો 1/2 mv² બરાબર માઇનસ ઈ, સાદુરૂપ આપણે આપતા જઈએ,
बराबर वी स्क्वेर सूत्र नो करता करो एटले टू ई बे अहीं गुणाई जैसे तो आ थी जैसे टू ई छेद में एम आ जैसे अँ थी स्क्वेर काढ़ो एटले वी इज इक्वल्स टू अंडररूट में माइनस टू ई बाय एम थशे क्लियर स्क्वेर काढ़ो एटले चलो किंमत मूकी दियो एटले आ थी जैसे माइनस बे गुणिया चलो आ बे आवी गया माइनस बे गुणिया ई ई एटले केटला माइनस तेर पॉइंट छ गुणिया एक पॉइंट छ या दस नी माइनस ओगणीस का चलो आ माइनस शू थी जाए प्लस थी जाए माइनस माइनस प्लस छेद में नौ पॉइंट एक गुणिया दस नी माइनस एकत्रीस का हवे घात बेकी करवानी जारे अंडररूट होय त्यारे हमेशा याद रखवानो के आ घात माथी आ घात ने उमेरो के बाद करो त्यारे बेकी घात वधवी जोईए जो एकी घात वधे तो કોઈપણ એક ઘાતને ગુણી નાખવાની અથવા ભાંગી નાખવાની બેકી ઘાતનું જ અંડરરૂટ કાઢવાનું તો સાચો જવાબ આવશે બરાબર તો આનું તમે સાદરૂપ આપી દો એટલે ફાઇનલી જે આન્સર આવશે એ ચાર પોઈન્ટ અઠ્યોતેર ચોવીસ અંડરરૂટમાં ચાર પોઈન્ટ અઠ્યોતેર ચોવીસ ગુણ્યા દસની બાર આવશે જો આ બેકી ઘાત થઈ ગઈ બરાબર ન થતી હોય તો કર નાખવાની અને એનું સાદુરૂપ આપો એટલે બે પોઈન્ટ અઢાર અડસઠ ગુણ્યા દસની છ બે પોઈન્ટ અઢાર અડસઠ ગુણ્યા દસની છ બારનું અંડરરૂટ શું થઈ જાય છ એટલે નિયર અબાઉટ બે પોઈન્ટ બે ગુણ્યા દસની છ મીટર પર સેકન્ડ તમને મળી જશે તો આ નિયર અબાઉટ આપણને જે વેગ છે ઇલેક્ટ્રોનનો વેગ છે એનું આપણને મૂલ્ય મળી ગયું બરાબર મીટર પર સેકન્ડ એકમ લખવો જરૂરી છે જો એકમ લખતા તમે ભૂલી જશો બોર્ડની પરીક્ષામાં તો અડધો માર્ક્સ તમારો બોર્ડવાળા છે એ હકથી કાપી લેશે તો એ માર્ક્સ ન કપાય એનું ખાસ ધ્યાન રાખવું ચાલો આ થઈ ગયું એક્ઝામ્પલ ત્રણ ચાલો વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ ટોપિક આપણે જોઈએ પરમાણુ વર્ણપટ પરમાણુ વર્ણપટ કોને કહેવાય તેની આપણે સમજૂતી જોઈએ તો બે પ્રકારના વર્ણપટનો આપણે અભ્યાસ કરીશું એક ઉત્સર્જન રેખીય વર્ણપટ એટલે જે ઉત્સર્જિત થતો હોય એવો વર્ણપટ અને શોષણ વર્ણપટ કે જેની અંદર શોષણ થઈ જતું હોય તેવો વર્ણપટ બરાબર તો આપણે જાણીએ છીએ કે કોઈપણ પદાર્થ કે તત્વ છે એ પોતાના તાપમાન અનુસાર જુદી જુદી તરંગ લંબાઈના વિકિરણનું શું કરે છે ઉત્સર્જન કરે છે જેમ કે તમે કોઈ પદાર્થ છે એને સળગાવો છો તાપમાન આપો છો તો એની અંદરથી ધુમાડા નીકળે છે વિકિરણનું ઉત્સર્જન થાય છે તેમ દરેક તત્વ તાપમાન અનુસાર જુદી જુદી તરંગ લંબાઈના વિકિરણનું શું કરશે ઉત્સર્જન કરશે તેથી દરેક તત્વ માટે આવા વિકિરણોનો એક લાક્ષણિક વર્ણપટ હોય છે એટલે જે વિકિરણોનું ઉત્સર્જન થતું હોય આ વિકિરણોને જો આપણે કેન્દ્રિત કરીએ કોઈ પડદા ઉપર બરાબર તો એનો એક લાક્ષણિક વર્ણપટ જોવા મળે એક આપણને લાંબો વર્ણપટ આવા પ્રકારનો જોવા મળે બરાબર તો આપણે અહીંયા હાઇડ્રોજન માટે કામ કરીશું હાઇડ્રોજન પરમાણુ છે એને આપણે એઝ એ પરમાણુક વાયુ તરીકે પરમાણુક વાયુ બરાબર એને એટોમિક ગેસ કહેવાય આપણે એટોમિક ગેસ તરીકે લઈ અને તેની અંદરથી એને જો એક ડિસ્ચાર્જ ટ્યુબમાં ભરવામાં આવે અને તેની અંદરથી જો ડિસ્ચાર્જ એટલે કે વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે બરાબર તો એમાંથી ઉત્સર્જિત થતા જે વિકિરણો છે એ વિકિરણોને આપણે એક સ્લિટની મદદથી કેન્દ્રિત કરી અને એક પ્રિઝમ ઉપર કેન્દ્રિત કરી એને પડદા ઉપર આપણે મેળવી શકીએ છીએ લાક્ષણિક વર્ણપટ બરાબર તો વિદ્યાર્થી મિત્રો નીચા દબાણે એટલે દબાણ નીચું રાખવાનું પરમાણુક વાયુ એટલે આપણે હાઇડ્રોજન વાયુ લેશું પરમાણુક વાયુ કે બાષ્પમાંથી આપણે ડિસ્ચાર્જ એટલે વિદ્યુત પ્રવાહ પસાર કરવાનો પસાર કરતાં વાયુના પરમાણુઓ શું કરશે ઉત્તેજિત થશે વિદ્યુત પ્રવાહને કારણે ઉત્તેજિત થઈ અને એમાંથી વિકિરણોનું શું કરશે ઉત્સર્જન કરશે તો આ જે વિકિરણો છે એ વિકિરણોના વર્ણપટમાં અમુક નિશ્ચિત
તરંગ લંબાઈઓ જ હાજર હોય છે, એટલે અમુક તરંગ લંબાઈ જ એની અંદર જોવા મળે, બાકીની તરંગ લંબાઈ છે એ વેડફાઈ જતી હોય. તો આ નિશ્ચિત તરંગ લંબાઈઓ હાજર હોય છે. આ પ્રકારનો જે વર્ણપટ છે એને આપણે ઉત્સર્જન રેખીય વર્ણપટ કહેશું. એટલે પડદા ઉપર જે આપણને વર્ણપટ જોવા મળે તે ઉત્સર્જન રેખીય વર્ણપટ કહેવાય. તો હાઇડ્રોજન વડે ઉત્સર્જિત રેખીય વર્ણપટ આ પ્રમાણે છે. તો પડદા ઉપર આપણને જુદા જુદા પ્રકારની શ્રેણીઓ જોવા મળે, એમાં પહેલી લાયમન, બામર અને પાશવન શ્રેણી. હજી બે બીજી શ્રેણીનો પણ આપણે અભ્યાસ કરીશું, બ્રેકેટ અને ફંડ, બરાબર. તો 912 નેનોમીટર, 122 નેનોમીટર, 365 નેનોમીટર, 656 નેનોમીટર, 820 નેનોમીટર, 1875 નેનોમીટર, એમ આવી જુદા જુદા ક્રમની નિશ્ચિત તરંગ લંબાઈઓ, આ બધી તરંગ લંબાઈ છે લેમડા, એ નિશ્ચિત તરંગ લંબાઈઓ જ આની અંદર હાજર હોય છે, બરાબર. તો આને આપણે શું કહેશું? ઉત્સર્જન રેખીય વર્ણપટ, બરાબર. હવે આ પ્રયોગ કેવી રીતે કરવામાં આવે તેની જરાક આપણે ચર્ચા અહીંયા કરી. આકૃતિ તમારે માત્ર જાણકારી માટે છે. જો આવી એક ડિસ્ચાર્જ ટ્યુબ હોય, બરાબર, આ ડિસ્ચાર્જ ટ્યુબની અંદર એક પરમાણુક વાયુ ભરેલો હોય, આને આપણે ડિસ્ચાર્જ ટ્યુબ કહેશું. બરાબર, આ આપણો ધારો કે હાઇડ્રોજન વાયુ છે, એટલે પરમાણુક વાયુ છે, બરાબર. આ બે સ્થિતિમાન છે, ત્યાંથી આપણે વિદ્યુત પ્રવાહ પસાર કરશું આ વાયુની અંદર, એટલે આની અંદરથી શું થશે? ચોક્કસ તરંગ લંબાઈવાળા વિકિરણોનું ઉત્સર્જન થશે, બરાબર. તો આ જે વિકિરણો છે એને આપણે એક પડદા પર રાખેલી જે સ્લિટ છે એ સ્લિટ દ્વારા કેન્દ્રિત કરી અને તેને આપણે એક પ્રિઝમ ઉપર આપાત કરીએ. ધારો કે આ એક પ્રિઝમ છે, બરાબર. તો આપણે એને પ્રિઝમ પર આપાત કરીએ છીએ. તો આ પ્રિઝમ પર આપાત કરતા તેમાંથી ચોક્કસ તરંગ લંબાઈના જે વિકિરણો છે એ વિકિરણોનો, વિકિરણોની બધી શ્રેણીને તમે ભેગી કરી દો તો આ શ્રેણીનો એક સમૂહ મળે અને તમને પડદા ઉપર અહીંયા આ જે તરંગ લંબાઈ છે એ ચોક્કસ તરંગ લંબાઈનો એક ઉત્સર્જન વર્ણપટ જોવા મળે, બરાબર. તો આ એક વર્ણપટ થઈ ગયો, આ વર્ણપટ, બરાબર. આ રીતે તમે મેળવી શકો. તો એ વર્ણપટ આવા પ્રકારનો મળે પડદા ઉપર, ડાયમંડ, બામર અને પાશવન શ્રેણી ચોક્કસ તરંગ લંબાઈ માટે. હવે આગળ વધીએ તો વર્ણપટમાં મળતી રેખાઓને તેમની આવૃત્તિ કે તરંગ લંબાઈ અનુસાર ચોક્કસ સમૂહ બનાવી શકાય. એટલે આ તરંગ લંબાઈ પછી આ તરંગ લંબાઈ પછી આ તરંગ લંબાઈ, આ તરંગ લંબાઈ, આ તરંગ લંબાઈ, એમ તરંગ લંબાઈને આપણે અલગ અલગ પાડી કે આવૃત્તિને આપણે અલગ અલગ પાડી એનો એક સમૂહ બનાવી શકાય. જેમ કે આનો એક સમૂહ થઈ ગયો, આનો એક સમૂહ થઈ ગયો, બરાબર. આનો એક પોતાનો સિંગલ સમૂહ છે, આનો એક સમૂહ છે અહીંથી અહીંયા સુધીનો. તો એમ આપણે આ તરંગ લંબાઈનો એક સમૂહ બનાવી શકાય અને એક સમૂહમાં પડતી વર્ણપટ રેખાઓ એક વર્ણપટ શ્રેણી રચે છે. એટલે માનો કે આ સમૂહની અંદર આવતી જેટલી વર્ણપટ આ રેખાઓ દેખાય છે આ બધી રેખાઓથી એક શ્રેણી બનાવી શકાય જેને પાશ્વન શ્રેણી કહેવાય. આનાથી બનતી શ્રેણી, આ બધી રેખાઓથી બનતી શ્રેણીને બામર શ્રેણી કહેવાય અને આ શ્રેણીઓને લાયમન શ્રેણી કહેવાય. તો આવી રીતને આપણે બધી રેખાઓને ભેગી કરી અને એક શ્રેણી બનાવી શકાય, બરાબર, આ શ્રેણી. તો હવે વાત કરીએ શોષણ વર્ણપટની. ઉત્સર્જનની તો વાત કરી લીધી, હવે શોષણ વર્ણપટની વાત કરી. તો પરમાણુક વાયુમાંથી શ્વેત પ્રકાશ પસાર થાય, માની લો કે આની અંદર પરમાણુક વાયુ ભરેલો છે, હવે એમાં તમે શ્વેત પ્રકાશ દાખલ કરો તો શ્વેત પ્રકાશ જ્યારે દાખલ થાય
ત્યારે તેમાંથી નિર્ગમન પામતા એટલે બહાર આવતો જે પ્રકાશ હોય એ બહાર આવતા પ્રકાશમાં પરમાણુની લાક્ષણિકતા ધરાવતી અમુક ચોક્કસ તરંગ લંબાઈ ગેરહાજર હોય એટલે પરમાણુ પાસે જે લાક્ષણિકતા છે એ લાક્ષણિકતા ધરાવતી અમુક ચોક્કસ તરંગ લંબાઈ ગેરહાજર હોય અમુક હાજર હોય અમુક ગેરહાજર હોય જે ભાઈ અમુક હાજર છે પણ બાકીની કેવી છે ગેરહાજર છે આ વિભાગ ખાલી છે આ વિભાગ ખાલી છે આ વિભાગ પણ ખાલી છે તો ત્યાં અમુક ચોક્કસ તરંગ લંબાઈઓ ગેરહાજર છે બરાબર તો ત્યાં ગેરહાજર હોય છે તેથી નિર્ગમન પામતા પ્રકાશના વર્ણપટમાં કેટલીક કાળી એટલે કે અપ્રકાશિત રેખાઓ દેખાય છે એટલે અહીં આપણને કોઈ રેખા જ ન જોવા મળે અપ્રકાશિત રેખા જોવા મળે બરાબર તો આવી અપ્રકાશિત રેખાઓથી બનતા વર્ણપટને દ્રવ્યનો શોષણ વર્ણપટ કહેવાય અહીંયા જે બન્યો એ ઉત્સર્જન વર્ણપટ છે જે આપણને પડદા ઉપર જોઈ શકીએ છીએ જે પ્રકાશિત છે અને બાકીનો છે એ અપ્રકાશિત છે એટલે એ ચોક્કસ લાક્ષણિકતા ધરાવતા તરંગ લંબાઈઓ છે એના વિકિરણોનું શું થઈ ગયું ઉત્સર્જન થઈ ગયું બરાબર એટલે આ ઉત્સર્જન વર્ણપટ અને જેનું શોષણ થઈ ગયું એ દ્રવ્યનો શોષણ વર્ણપટ થઈ ગયો બરાબર તો આ થઈ ગયું શોષણ અને ઉત્સર્જન વર્ણપટ બરાબર હવે નેક્સ્ટ લેક્ચરથી આપણે આ જે જુદી જુદી શ્રેણીઓ છે એના તરંગ લંબાઈનું એક આપણે સૂત્ર મેળવીશું અને એને રિલેટેડ એક્ઝામ્પલ ગણીશું.